ફોકસ કોચિંગ ક્લાસની ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે। તો સૌપ્રથમ તો જો વિદ્યાર્થી મિત્રો આ ચેનલ પર પ્રથમવાર જ વિડીયો જોઈ રહ્યા હોય તો નીચે આપેલો બેલ આઇકોન દબાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવનારા આવા જ શૈક્ષણિક વિડીયો આપને મળતા રહે દરેક ધોરણના। હવે આપણે વાત કરવાના છીએ ધોરણ 10 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 12 વિદ્યુત, તેની અંદર પોઈન્ટ છે વિદ્યુત પ્રવાહની તાપીય અસર વિશે। લાસ્ટ લેક્ચરની અંદર આપણે વિદ્યુત પ્રવાહની તાપીય અસરની અંદર વિદ્યુત ઉર્જા વિશે આપણે વાત કરી ગયા અને થોડી ઘણી માહિતી આપણે તાપીય અસર વિશે પણ મેળવી હતી। હવે થોડી માહિતી જે બાકી છે તેની આપણે અહીં ચર્ચા કરવાના છીએ કે વિદ્યુત પ્રવાહની તાપીય અસરનો વ્યવહારમાં ઉપયોગ કઈ કઈ જગ્યાએ થાય છે, થોડાક એના એક એક્ઝામ્પલ એટલે બલ્બ વાળો એક એક્ઝામ્પલ સમજવાનું છે અને ત્યાર પછીની માહિતી આપણે ફ્યુઝ વડે પણ સમજવાની છે, બરાબર છે। અને ત્યાર પછીનો છેલ્લો પોઈન્ટ છે પાવર, જે આપણે નેક્સ્ટ લેક્ચરમાં કમ્પ્લીટ કરીશું એટલે આપણું ચેપ્ટર ફિનિશ થશે। તો ચલો શરૂ કરીએ વિદ્યુત પ્રવાહની તાપીય અસર। તો સૌપ્રથમ કે રોજબરોજના જીવનમાં વિદ્યુત પ્રવાહની તાપીય અસરના ઉપયોગ જણાવો। એટલે આપણી જે રૂટીન લાઈફ છે, જે ડેલી લાઈફ છે આપણી, તેની અંદર આપણે કઈ કઈ જગ્યાએ આ વસ્તુ એટલે કે વિદ્યુત પ્રવાહની તાપીય અસરનો ઉપયોગ કરીએ છીએ, બરાબર છે। તો નંબર 1 પહેલું કે વિદ્યુત તાપીય અસર એટલે કે વિદ્યુત પ્રવાહની તાપીય અસર જે છે તે ઉપકરણ જેવા કે વિદ્યુત ઇસ્ત્રી, ટોસ્ટર, હીટર વગેરેની કાર્યપદ્ધતિમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે। આ દરેક ઉપકરણો એવા છે કે જેની અંદરથી આપણે વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો એની અંદર આપણને શું મળે છે? ઉષ્મા ઉર્જા મળે છે। શું મળે છે? ઉષ્મા ઉર્જા। નંબર 2 વિદ્યુતના બલ્બના ફિલામેન્ટને, ફિલામેન્ટ એટલે તમે જોયું કોઈ પણ બલ્બ જોવો તો બલ્બની અંદર બે છેડા વચ્ચે એક તાર જોડેલો હોય છે, એ તારને કહેવામાં આવે છે ફિલામેન્ટ। તો એ તાર જે છે એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તો એની અંદર શું થાય છે? ચોક્કસ પ્રમાણની અંદર, ખૂબ જ વધારે પ્રમાણની અંદર ઉષ્મા ઉત્પન્ન થાય છે અને જેને કારણે તે શું ઉત્પન્ન થાય છે? પ્રકાશ ઉત્પન્ન થાય છે। નંબર 3 કે વિદ્યુત ફ્યુઝમાં કે જેના વડે ઘરના વિદ્યુત જોડાણો અને વિદ્યુત ઉપકરણોને પણ રક્ષણ મળે છે, એ વિદ્યુત ફ્યુઝની અંદર પણ આ જ વસ્તુનો ઉપયોગ થાય છે કે વધારે પડતો જો તાપ એટલે કે ગરમી ત્યાં ઉત્પન્ન થઈ જશે તો એ વિદ્યુતનો જે તાર હોય છે તાર ઓગળી જાય છે, બરાબર છે। તો આ થયા 3 પોઈન્ટ રોજબરોજના જીવનની અંદર વિદ્યુત પ્રવાહની તાપીય અસર। નંબર 1 પહેલું કે ઇસ્ત્રી, વિદ્યુત ટોસ્ટર, વિદ્યુત હીટર વગેરેની અંદર ઉપયોગ થાય છે। નંબર 2 બલ્બના ફિલામેન્ટની અંદર કે ગરમી વડે પ્રકાશ ઉત્પન્ન કરવા માટે। નંબર 3 ફ્યુઝમાં કે જેના વડે વિદ્યુત જોડાણો અને વિદ્યુત ઉપકરણોને શું મળે છે? રક્ષણ મળે છે। એટલે ફ્યુઝની અંદર પણ વિદ્યુત પ્રવાહની તાપીય અસરનો ઉપયોગ કરવામાં આવે છે। હવે વિદ્યુત વડે બલ્બ વડે પ્રકાશ ઉત્પન્ન કરવા માટે વિદ્યુત પ્રવાહની તાપીય અસર કઈ રીતે ઉપયોગી છે તે સમજાવો કે વિદ્યુત પ્રવાહની તાપીય અસર આપણને કઈ રીતે ઉપયોગી છે। તો તેના માટે આપણે જોઈએ નંબર 1 જે આપણે ઉપર એક્ઝામ્પલમાં જોયું કે વિદ્યુત બલ્બના ફિલામેન્ટને ગરમ કરી અને પ્રકાશ મેળવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે। તો હવે કઈ રીતે પ્રકાશ મેળવે છે તે? તો નંબર 1 પહેલા કે જ્યારે વિદ્યુત બલ્બના ખૂબ જ પાતળા અને ઊંચા અવરોધ વાળા ટંગસ્ટન એ ધાતુનું નામ છે ના ફિલામેન્ટમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે ફિલામેન્ટ એટલે કે તાર ખૂબ જ ગરમ થાય છે અને પ્રકાશનું શું કરે છે? ઉત્સર્જન કરે છે। ફિલામેન્ટ બનાવવા માટે ટંગસ્ટન ધાતુનો ઉપયોગ થાય છે કારણ કે તેનું ગલનબિંદુ, હવે અહીંયા આપણે મેઇન વસ્તુ કે ટંગસ્ટનનો ઉપયોગ શા માટે? તો તેનું ગલનબિંદુ ખૂબ જ ઊંચું હોય છે। ગલનબિંદુ એટલે જો નીચા ગલનબિંદુ વાળી ધાતુનો આપણે ત્યાં ઉપયોગ કરીશું તો થોડું તાપમાન વધશે અને શું થઈ જશે? તરત જ વાયર જે છે એ શું થશે? વચ્ચેનો તાર તૂટી જશે અને બલ્બ આપણે એમ કહીએ છીએ કે ઉડી ગયો, એમ કહીએ છીએ, બરાબર? તો એ ઉડી જશે। પણ અહીંયા ટંગસ્ટનનું ગલનબિંદુ ખૂબ જ ઊંચું હોય છે, આથી તે પીગળ્યા વગર ઉષ્મા જાળવી રાખી અને ખૂબ જ વધારે માત્રામાં ગરમ થાય છે, આથી પ્રકાશ ઉત્સર્જિત કરે છે। જો બલ્બની અંદર હવા હોય તો એ ઓક્સિજનની હાજરીમાં ખૂબ જ ફિલામેન્ટ જલ્દી બળે। જો હવા હશે તો શું થશે? કોઈ પણ ધાતુ એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે એટલે કે દહનની પ્રક્રિયા થાય છે અને એ તાર શું થઈ જશે? એ કે બળી જશે અને તેનું આયુષ્ય પણ ઓછું થઈ જાય છે। આથી બલ્બમાં નિષ્ક્રિય વાયુ જેવા કે આર્ગોન અથવા નિયોન ભરવામાં આવે છે। કોઈ પણ લાઇટ્સ હોય છે તો લાઇટની અંદર યા તો નિયોન અથવા તો શું હોય છે? આર્ગોન વાયુ, અને એ વાયુ બંને કેવા હોવા જોઈએ? નિષ્ક્રિય। જો હવા હોય તો હવાની અંદર ઓક્સિજન હશે, ઓક્સિજન તો ધાતુ સાથે પ્રક્રિયા કરીને ઓક્સાઇડ બનાવે એટલે ઇન્ચોટ એક પ્રકારની દહન ક્રિયા થઈ જાય અને દહન ક્રિયા થઈ જાય તો બલ્બનું આયુષ્ય ઘટી જાય છે।
આથી આવા વાયુ ફિલામેન્ટ સાથે રાસાયણિક પ્રક્રિયા કરતા નથી અને પરિણામે ફિલામેન્ટનું આયુષ્ય ખૂબ જ વધે છે. આ ફિલામેન્ટની અંદર જે બલ્બ છે એ બલ્બની અંદર આપણે શું ભરીશું? નિષ્ક્રિય વાયુ. કયા વાયુઓ? નિષ્ક્રિય. બલ્બની અંદર મોટાભાગની વિદ્યુત ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતર થાય છે અને બહુ ઓછી વિદ્યુત ઉર્જાનું પ્રકાશ ઉર્જાની અંદર રૂપાંતર થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોયું કે બલ્બની અંદર કઈ રીતે પ્રકાશ ઉત્પન્ન થાય છે. તો સૌપ્રથમ તો કે જ્યારે વિદ્યુત બલ્બના ખૂબ જ પાતળા અને ઊંચા હોદ્વાળા ટંગસ્ટનના ફિલામેન્ટમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે ત્યારે ફિલામેન્ટ ખૂબ જ ગરમ થાય છે અને પ્રકાશનું શું થાય છે? ઉત્સર્જન. જો ફિલામેન્ટ બનાવવા માટે ટંગસ્ટન ધાતુનો ઉપયોગ થાય, કારણ કે તેને ગલનબિંદુ કેવું હોય છે? ખૂબ જ ઊંચું હોય છે. આથી તે પીગળ્યા વગર ઉષ્મા જાળવી રાખે છે. જો તેની અંદર આપણે ઓક્સિજન વાયુ ભરીએ તો તે ઓક્સિડેશન કરશે, આથી બલ્બનું આયુષ્ય ઘટે છે. આથી નિષ્ક્રિય વાયુ જેવા આર્ગોન અને નિયોન તેની અંદર ભરવામાં આવે છે અને મોટા ભાગની જે ઉર્જા જે છે વિદ્યુત ઉર્જા આપીએ છીએ તેનું રૂપાંતર ઉષ્મા ઉર્જામાં થાય છે, ત્યારે ખૂબ જ થોડી ઉર્જાનું રૂપાંતર એ વિદ્યુત ઉર્જામાં એટલે કે પ્રકાશ ઉર્જામાં રૂપાંતર કરવા માટે વાપરવામાં આવે છે. જેથી કરીને તમે ઘણીવાર જોઈ શકો છો કે બલ્બ એ આપણે ચાલુ હોય તે કન્ડિશનમાં આપણે જોઈએ તો ખૂબ જ ગરમ લાગે છે. આપણે કેવો લાગે છે? ખૂબ જ ગરમ લાગે છે. હવે આપણે માહિતી જોઈએ ફ્યુઝ વિશેની. કોના વિશેની માહિતી? ફ્યુઝ વિશે. બરાબર છે. ફર્સ્ટ, ફ્યુઝ એ સુરક્ષાનું સાધન છે. આપણે આગળ પણ જોયું કે વિદ્યુત પ્રવાહની તાપીય અસરનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ થાય છે. તો તેની અંદર આપણે નોંધ્યું હતું કે વિદ્યુત પ્રવાહની તાપીય અસરનો ઉપયોગ એ ફ્યુઝની બનાવટમાં પણ થાય છે. ફ્યુઝ એ ઘણા બધા પ્રકારના હોય છે. તો નંબર 1 કે ફ્યુઝ એ સુરક્ષાનું સાધન છે જે અચાનક ઊંચા પ્રવાહથી ઉપકરણ અને પરિપથને શું કરે છે? બચાવે છે. આપણે જે ઘરની અંદર બધે જોડાણ સમાંતર જોડાણમાં હોય છે તો એ ઘરનું જે મેન કનેક્શન હોય તેની સાથે ફ્યુઝ એ શ્રેણીમાં જોડેલો હોય. ફ્યુઝના લાઇવ વાયર સાથે ઉપકરણો અને મુખ્ય વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન સાથે એટલે કે મુખ્ય જે વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન છે તેની સાથે કઈ રીતે જોડવામાં આવે છે? શ્રેણીમાં જોડવામાં આવે છે. જેમાં યોગ્ય ગલનબિંદુ વાળી, યોગ્ય એટલે કે જેનું ગલનબિંદુ વધારેમાં વધારે હોય તે પ્રમાણે, બરાબર છે, કે યોગ્ય ગલનબિંદુ વાળી મિશ્ર ધાતુ જેવી કે એલ્યુમિનિયમ, તાંબુ, લોખંડ, શીશુ વગેરેના તારનો એક ટુકડો હોય છે. જો ચોક્કસ મૂલ્યના પ્રવાહ કરતા મોટો પ્રવાહ પરિપથમાં પસાર થશે તો ફ્યુઝના તારનું તાપમાન વધે છે અને તેવું થઈ જાય છે? પીગળી જાય છે. તો આપણને પણ ખબર છે કે જ્યારે જો વધારે તાપમાન જે આવે, બરાબર, વધારે પ્રવાહમાં વિદ્યુત પ્રવાહ આવશે તો નાના મોટા સાધનો જે છે એના ચોક્કસ પાવર રેટિંગ હોય છે. એ પાવર રેટિંગ પ્રમાણે જ તે કાર્ય કરતા હોય. દાખલા તરીકે નોર્મલ લાઇટ છે, પંખો છે, એ જે દરેક વસ્તુ જે છે તે નોર્મલ પાવર રેટિંગ પ્રમાણે કામ કરતા હોય છે. જ્યારે એસી છે, રેફ્રિજરેટર છે, એના પાવર રેટિંગ કેવા હોય છે? વધારે હોય છે. કેવા હોય છે? વધારે. અને એના પાવર રેટિંગ વધારે હોવાને કારણે ઘણીવાર શું થતું હોય છે કે વિદ્યુત પ્રવાહ ખૂબ જ વધારે પ્રમાણમાં આવતો હોય. જો ચોક્કસ પ્રવાહનું મૂલ્ય એ પ્રવાહ કરતા ખૂબ જ મોટો પ્રવાહ પરિપથમાં વહે તો ફ્યુઝ તારનું તાપમાન વધે છે અને તે પીગળી જાય છે અને પરિપથ ખુલ્લો બને છે. પરિણામે પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહેવાનો બંધ થઈ જાય છે અને ઉપકરણને કોઈ નુકસાન થતું નથી. એટલે કે આપણે ઉપર અહીંયા જોયું કે ફ્યુઝને લાઇવ વાયર સાથે વિદ્યુત ઉપકરણ સાથે શ્રેણીમાં જોડવામાં આવે છે. શ્રેણીમાં એટલે શું કરશે? સીધો જ્યાંથી વિદ્યુત પ્રવાહ આવે છે તે વિદ્યુત પ્રવાહ સીધો ફ્યુઝમાંથી પસાર થાય છે. એટલે વધારે ઉપકરણ જો વધારે વિદ્યુત પ્રવાહ આવશે તો એ ફ્યુઝ સીધો ત્યાંથી ડિસ્કનેક્ટ થઈ જશે અને જેને કારણે ઘરની અંદર વિદ્યુત પ્રવાહ આવતો નથી. એટલે આપણા ઉપકરણને નુકસાન થતું નથી. ફ્યુઝનો તાર એ ધાતુના છેડાવાળા પોર્સેલિન અથવા તો તેના જેવા અવાહક પદાર્થો પરથી આધાર પર બનાવવામાં આવે છે. ઘર વપરાશની અંદર ફ્યુઝની આપણે વાત કરીએ તો 1 એમ્પિયર, 2 એમ્પિયર, 5 એમ્પિયર, 10 એમ્પિયર વગેરે રેટિંગ ધરાવે છે. 220 વોલ્ટ પર કાર્ય કરતી 1 કિલોવોટની ઇસ્ત્રીમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ એ, બરાબર છે, અહીંયા આપણને V આપ્યું છે અને P આપ્યું છે તો તેના પરથી તમે I શોધી શકો છો. તો એ કિસ્સાની અંદર 5 એમ્પિયર માનક વાળો ફ્યુઝ વાપરવાની ખૂબ જ જરૂર હોય છે. બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વાત કરી ફ્યુઝ વિશે, બરાબર છે. તો ફરી એકવાર આપણે જોઈ લઈએ ફ્યુઝ વિશેની માહિતી. ટોટલ આપણને કઈ કઈ માહિતી અહીંયા મળી છે તેના વિશે. નંબર 1 તો પહેલું એ ફ્યુઝ એ સુરક્ષાનું સાધન છે જેમાં અચાનક ઊંચા પ્રવાહથી ઉપકરણો અને પરિપથ આવે છે. ફ્યુઝને લાઇવ વાયર સાથે વિદ્યુત ઉપકરણો અને મુખ્ય વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન સાથે શ્રેણીમાં જોડવામાં આવે છે. યોગ્ય ગલનબિંદુ વાળી ધાતુ કે મિશ્ર ધાતુ જેવી કે એલ્યુમિનિયમ, તાંબુ, લોખંડ, શીશુ વગેરેના તારનો ટુકડો હોય છે. જો પરિપથની અંદર ચોક્કસ મૂલ્યના પ્રવાહ કરતા ખૂબ જ મોટો પ્રવાહ પરિપથમાં વહે
તો ફ્યુઝના તારનું તાપમાન વધે છે અને તે શું થાય છે? પીગળી જાય છે અને પરિપથ કેવો બની જાય છે? ખુલ્લો. પરિપથ ખુલ્લો બનવાને કારણે તેમાં વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી, જેથી કરીને ઉપકરણને કોઈ નુકસાન થતું નથી. ફ્યુઝનો તાર એ ધાતુના છેડાવાળા પોર્સેલિન અથવા તો તેના જેવા અવાહક પદાર્થો, યા તો પોર્સેલિન અથવા તો તેના જેવા અવાહક પદાર્થો પર જોડવામાં આવે છે. ઘર વપરાશમાં 1 એમ્પિયર, 2 એમ્પિયર, 5 એમ્પિયર અને 10 એમ્પિયર પાવર રેટિંગ ધરાવે છે. જો 220 વોટ પર કાર્ય કરતી 1 કિલોવોટની ઇસ્ત્રીમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ એ આ કિસ્સામાં 5 એમ્પિયર માનાકોડો ફ્યુઝ આપણે વાપરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વાત થઈ આપણી ફ્યુઝ વિશે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે પાવર વિશે વાત કરીશું. તો આ વિડીયોને બરાબર 2 થી 3 વાર જુઓ, સમજો, તેની નોટ્સ બનાવો અને લખો, બરાબર છે. તેમજ બોર્ડની અંદર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોવાથી તેને લર્ન પણ કરો, યાદ પણ રાખો. થેન્ક યુ વેરી મચ.